Hello students, on the behalf of GTU Studies, me and Gattubai welcome you to this video lecture for the branch Mechanical Engineering, and the topic of today's video is difference between hydraulic system and pneumatic system. આ ટોપિક છે એ મિકેનિકલમાં ઘણા બધા સબ્જેક્ટની અંડરમાં આવી શકે છે, જેમ કે ઓટોમેશન ઇન મેન્યુફેક્ચરિંગમાં અને OHP ઓઇલ હાઇડ્રોલિક્સ એન્ડ ન્યુમેટિકની અંદર. તો આ ટોપિકમાં આપણે હાઇડ્રોલિક સિસ્ટમ એન્ડ ન્યુમેટિક સિસ્ટમ જે બંને ફ્લુઇડ પાવર સિસ્ટમની અંદર જ આવે છે, પણ એ બંને વચ્ચે બેઝિક ડિફરન્સ શું છે એ આપણે સ્ટડી કરવાનું છે. તો બેઝિક ડિફરન્સમાં એક પોઈન્ટ આપણે જોઈએ અને ડાયરેક્ટ આપણે જોતા જઈએ અને ગોખવા પડે એની કરતાં પહેલાં હાઇડ્રોલિક સિસ્ટમ શું છે, ન્યુમેટિક સિસ્ટમ શું છે એ આપણે સમજી લઈએ. તો હાઇડ્રોલિક મીન્સ ઇટ ઇઝ યુઝડ બાય ધી લિક્વિડ. હાઇડ્રોલિક એક નામ શું કામ રાખ્યું છે? કારણ કે એની અંદર એક લિક્વિડનો યુઝ કરવાનો છે. ફ્લુઇડ પાવર તરીકે આપણે લિક્વિડ જો કન્સિડર કરી લઈએ તો એ સિસ્ટમ છે એને હાઇડ્રોલિક સિસ્ટમ કહી શકાય. એટલે એવું આપણે કહી શકીએ કે ઇન ધીસ સિસ્ટમ ધ ટ્રાન્સમિશન ઓફ પાવર ટેક પ્લેસ બાય ધ યુઝ ઓફ હાઇડ્રોલિક પાવર, પ્રેશર એન્ડ ફ્લો રેટ ઓફ હાઇડ્રોલિક ઓઇલ. અને એમાં પણ લિક્વિડ તરીકે આપણે અત્યારે હાઇડ્રોલિક સિસ્ટમ ઓટોમેશનની અંદર આપણે ઓઇલનો યુઝ કરશું. તો આ જે ઓઇલ છે એની અંદર કેટલો પાવર જનરેટ થયેલો છે કેલ્ક્યુલેટ કરવા માટે આપણે શું કરવું પડે? તો then the power transmitted is the product of pressure of oil and the rate of flow of oil. પ્રેશર ઇન્ટુ ડિસ્ચાર્જ કરો. તમારે ફ્લુઇડ મિકેનિક્સ એન્ડ હાઇડ્રોલિક સિસ્ટમ આવી ગયું છે. એમાં પ્રેશરનો જે યુનિટ છે ન્યૂટન પર મીટર સ્ક્વેર એસઆઈ યુનિટ, અને ડિસ્ચાર્જનો યુનિટ છે મીટર ક્યુબ પર સેકન્ડ. આ બંનેનું મલ્ટિપ્લિકેશન કરો એટલે યુનિટ વધશે ન્યૂટન ઇન્ટુ મીટર પર સેકન્ડ મીન્સ જૂલ પર સેકન્ડ મીન્સ વોટ. એટલે એ થઈ ગયો પાવરનો યુનિટ. એટલે ઓઇલમાં કેટલો પાવર રહેલો છે ને કેટલો પાવર જનરેટ કરી શકે છે, ટ્રાન્સમિટ કરી શકે છે, એનો તમને આઈડિયા જેટલું પ્રેશર વધારે ક્રિએટ કરશો પ્લસ ડિસ્ચાર્જ એટલો વધારે રાખશો, કારણ કે પ્રેશર ઇન્ટુ ડિસ્ચાર્જ કરો એટલો પાવરની આપણે વાત કરીએ છીએ. તો પ્રેશર છે ઇન્ક્રીઝ કરવા માટે આપણે શું ડિવાઇસ રાખશું? તો લિક્વિડનું પ્રેશર ઇન્ક્રીઝ કરવા માટે પંપ યુઝ થાય. સો હિયર ધ pump converts the mechanical power to hydraulic power in form of pressure and flow rate of hydraulic oil. Like that. આપણે સપોઝ પહેલા મિકેનિકલ એનર્જી છે એક ડિવાઇસની એને બીજા ડિવાઇસની મિકેનિકલ એનર્જી સુધી પહોંચાડવાની છે. તો એ મિકેનિકલ એનર્જીનો યુઝ કરીને પંપને આપશું અને પંપ રોટેટ થઈને વર્ક કરીને એની અંદર જે પણ આપણે લિક્વિડ હાઇડ્રોલિક્સ નાખ્યું એ હાઇડ્રોલિકનું પ્રેશર અને ફ્લો રેટ ઇન્ક્રીઝ કરીને એક્ચ્યુએટરમાં મોકલશે. અને એક્ચ્યુએટર થ્રુ જે પાર્ટ્સ જે છે ડિવાઇસ એ વર્ક કરશે, એટલે કે મિકેનિકલ એનર્જી એમાં ટ્રાન્સમિટ થશે. તો આ પ્રમાણે આખી હાઇડ્રોલિક સિસ્ટમ યુઝ થશે. અગેઇન એ તમને લખાવીને જણાવી દઉં કે જે પ્રેશરાઇઝ ઓઇલ છે જે પંપ થ્રુ પ્રેશરાઇઝ થઈ ગયું છે એને ડિફરન્ટ ટાઈપ્સ ઓફ વાલ એન્ડ પાઇપ્સ થ્રુ તમારે આગળ વધારવાનું છે અને વર્ક કરાવવાનું છે. અને લાસ્ટમાં જે એક્ચ્યુએટર્સમાં એ જશે, એક્ચ્યુએટર્સ ફરી પાછું હાઇડ્રોલિક એનર્જીનું મિકેનિકલ એનર્જીમાં કન્વર્ટ કરીને આપશે. એટલે એક ડિવાઇસમાંથી બીજા ડિવાઇસમાં આપણે પાવર ટોર્ક ટ્રાન્સમિટ કર્યું એવું કહી શકીએ. હવે તમે જો લિક્વિડની જગ્યાએ ગેસનો યુઝ કરો, કોઈ પણ ટાઈપના ગેસનો યુઝ કરો અને તમે જો પાવર ટ્રાન્સમિટ કરો, પ્રોડ્યુસ કરો, તો એ સિસ્ટમને કહેવાય ન્યુમેટિક સિસ્ટમ. એટલે કે ન્યુમેટિક પાવર ટ્રાન્સમિશન સિસ્ટમ ઇઝ અ પાવર ટ્રાન્સમિશન સિસ્ટમ ઇન વિચ the transmission of power takes place by the use of compressed air. ગેસ તરીકે પણ ખાલી એક જ આપણે ગેસ યુઝ કરવાનો છે, એર, અને એ પણ કમ્પ્રેસ્ડ એરનો યુઝ કરશું જેથી કરીને એની અંદર પ્રેશર વધારે જોવા મળે. કારણ કે જે આપણે ફ્લુઇડ પાવરનો પ્રિન્સિપલ કીધો કે પ્રેશર ઇન્ટુ ફ્લો રેટ કરો એટલો પાવર જનરેટ થઈ શકે, ટ્રાન્સમિટ થઈ શકે. તો જેમ લિક્વિડમાં આપણે લાગુ પડ્યું એમ એરમાં પણ લાગુ પડશે. એટલે પ્રેશર એન્ડ ફ્લો રેટ ઓફ એર ઈ મેઇન છે, કારણ કે ધ પ્રોડક્ટ ઓફ પ્રેશર એન્ડ ફ્લો રેટ ઇઝ નોન એઝ અ પાવર. તો એરનું પ્રેશર અને ફ્લો રેટ વધારવા હવે કમ્પ્રેશરનો યુઝ કરવાનો છે, પંપનો યુઝ થઈ શકે. એટલે હિયર ધ કમ્પ્રેસર કન્વર્ટ્સ ધ મિકેનિકલ પાવર ટુ ન્યુમેટિક પાવર ઇન ફોર્મ ઓફ પ્રેશર એન્ડ ફ્લો રેટ ઓફ કમ્પ્રેસ્ડ એર. એટલે જે મિકેનિકલ એનર્જી હતું એના થ્રુ કમ્પ્રેસર રન કરાવશું. એમાં આપણે જે એરનો સપ્લાય કર્યો એ કમ્પ્રેસ થયેલી એર બહાર મળશે. એ કમ્પ્રેસ થયેલી એરનો એક્ચ્યુએટરમાં સપ્લાય કરશું અને એક્ચ્યુએટર એ કમ્પ્રેસ થયેલી એરનું મીન્સ કે ફ્લુઇડ પાવરનું મિકેનિકલ એનર્જીમાં ટ્રાન્સમિટ કરીને આપશે અને જે ડિવાઇસ સુધી આપણે પાવર ટ્રાન્સમિટ કરવો હતો ત્યાં થઈ જશે. તો આ રીતે તમારે કાં તો લિક્વિડ કાં તો એરનો યુઝ કરીને મિકેનિકલ પાવર ટ્રાન્સમિટ કરી શકો. હવે તમને બેયનો બેઝિક આઈડિયા આવી ગયો છે તો આપણે એના વન બાય વન ટોપિક લેતા જઈએ
જેમાંથી તમને મેક્સિમમ હવે પોઈન્ટ્સ છે યાદ રહેતા જશે, કારણ કે હવે સિસ્ટમનો એક પરફેક્ટ આઈડિયા છે તમને. તો સૌથી પહેલો જ શું હોય ડિફરન્સ, કારણ કે હાઇડ્રોલિક સિસ્ટમ નામ શું કામ રાખ્યું હોય, બીકોઝ ઇટ યુઝડ લિક્વિડ ઓર ઓઇલ. તો ન્યુમેટિક સિસ્ટમ શું કામ નામ રાખ્યું હોય છે, બીકોઝ ઇટ યુઝડ કમ્પ્રેસ્ડ એર. સેકન્ડ એડવાન્ટેજ મેઇન એનો શું હોય કે ઓઇલ જે છે એ લિક્વિડ છે. લિક્વિડ મીન્સ ઇટ ઇઝ ઇનકમ્પ્રેસિબલ. એટલે ઓઇલ છે એ ઇનકમ્પ્રેસિબલ ઓઇલ લેવાનું છે, અને ઓઇલ કેન બી પ્રેશરાઇઝ ટુ વેરી હાઈ પ્રેશર, કારણ કે ઇનકમ્પ્રેસિબલ છે, 500 બાર ઓર ઇવન મોર. જ્યારે એર છે એ કમ્પ્રેસિબલ છે, એર ઓલવેઝ કમ્પ્રેસિબલ હોય, એ કોઈ પણ જગ્યાએ યુઝ કરો. સો એર છે એ આપણે ઓછા પ્રેશર સુધી જ એને પ્રેશરાઇઝ કરી શકીએ, ઓનલી અપ ટુ 10 બાર એપ્રોક્સિમેટલી. થર્ડ જે ડિફરન્સ છે એ છે સિન્સ પ્રેશર ઇઝ હાઈ. હવે જો એક પછી એક એના ઉપરથી જ તે ડિફરન્સ લેતા જવાનું. પહેલા આપણે ઓઇલ એવું કીધું, તો ઓઇલ હવે કેવું હોય, ઇનકમ્પ્રેસિબલ એવું કીધું. હવે આપણે ઇનકમ્પ્રેસિબલ છે જેના કારણે પ્રેશર હાઈ જનરેટ થાય છે. તો શું ડિફરન્સ લઈએ તો કે હાઇડ્રોલિક સિસ્ટમમાં સિન્સ પ્રેશર ઇઝ હાઈ, the force develop is also very high, 1000 of tons. Force જે પ્રોડ્યુસ થશે 1000 of ton માં છે. જ્યારે ન્યુમેટિક સિસ્ટમમાં પ્રેશર ઓછું જનરેટ થાય છે, વેરી લેસ, then the force develop is also very less, up to 1 ton. એટલે આ રીતે છે એ બંનેની અંદર ફોર્સ પણ એ રીતે ડિફરન્સ ક્રિએટ કરી શકે. ફોર્થ છે સિન્સ પ્રેશર ઇઝ હાઈ, કમ્પોનન્ટ્સ આર વેરી સ્ટ્રોંગ એન્ડ મેડ ઓફ સ્ટીલ એન્ડ આર હેવી. જો પ્રેશર વધારે જનરેટ કરવું હોય તો એને સસ્ટેન કરી શકે, એને શમી શકે એવા તમારે પાર્ટ્સ યુઝ કરવા જોઈએ. એટલા માટે કમ્પોનન્ટ્સ પણ સ્ટ્રોંગ અને હેવી જોશે, સ્ટીલના બનેલા. જ્યારે ન્યુમેટિક સિસ્ટમમાં બહુ વધારે પ્રેશર જનરેટ નથી થતું, એટલે લાઇટ કમ્પોનન્ટ્સ હોય તો પણ ચાલશે, એટલે કે એલ્યુમિનિયમ જેવા મટીરિયલમાંથી બનેલા કમ્પોનન્ટ્સ પણ ત્યાં વર્ક કરી શકશે. ફિફ્થ છે એઝ ઓઇલ હેઝ મોર વિસ્કોસિટી. ઓઇલની વિસ્કોસિટી વધારે જ હોય છે, ઇટ કેન નોટ બી ફ્લો ફાસ્ટ, એટલા માટે ફ્લો ફાસ્ટ થઈ શકશે નહીં. હેન્સ હાઇડ્રોલિક સિસ્ટમ આર સ્લોઅર ઇન ઓપરેશન. જોઈને જ ખબર પડી જાય, ઓઇલ છે એને તમે મૂવ કરાવો અને એરને મૂવ કરાવો, કોણ ફાસ્ટ હશે? ઓફકોર્સ એર. એટલે એર છે એની અંદર વિસ્કોસિટી ઓછી હોય એટલે ફાસ્ટ થઈ શકે, જઈ શકે, મૂવ થઈ શકે. એટલે ન્યુમેટિક સિસ્ટમ છે એ ક્વિકર છે ઓપરેશનની અંદર. નેક્સ્ટ છે ડ્યુ ટુ કન્ટિન્યુઅસ રિસર્ક્યુલેશન ધ ટેમ્પરેચર ઓફ ઓઇલ ઇન્ક્રીઝિસ. કન્ટિન્યુઅસ તમે ઓઇલનું રિસર્ક્યુલેશન કરતા જાઓ એટલે ધીમે ધીમે ઓઇલ છે એ તો બધી જેટલી હીટ એનર્જી આવતી જાય રસ્તામાં એને એબ્ઝોર્બ કરતી જાય, એટલે ધીમે ધીમે ઓઇલનું ટેમ્પરેચર પણ વધતું જશે. પણ ન્યુમેટિક સિસ્ટમમાં ધ હાર્ડર ઇટ રન્સ ધ કુલર ઇટ વર્ક્સ. ફ્રી એક્સપાન્શન ઓફ એર ઇન સિલિન્ડર એન્ડ મોટર કોઝિસ અ ચિલિંગ ઇફેક્ટ. રિયલમાં જે ફ્રી એક્સપાન્શન ઓફ એર થશે સિલિન્ડરની અંદર, જે એક્ચ્યુએટરની અંદર, એના કારણે એ ટેમ્પરેચર એની વધશે નહીં, એ છે એ કુલ જ રહેશે, એની અંદર કોઈ ઇફેક્ટ આવતી નથી. નેક્સ્ટ જે છે એમાં હાઇડ્રોલિક ઓઇલ્સ આર પેટ્રોલિયમ બેઝડ ઓઇલ્સ. દે આર ઇનફ્લેમેબલ એન્ડ there is every chance of fire hazard if neglected. એ ફ્લેમેબલ હોય છે, જો તમે એને બહુ તપાસ ન કરો અથવા બહુ ધ્યાન ના રાખો સેફ્ટી પર્પઝ વાઇઝ, તો એ નિગ્લેક્ટ તમે જો કરો તો એ હઝાર્ડસ છે, પોસિબલ છે, ત્યાં ફાયર હઝાર્ડસ થઈ શકે, ફાયર લાગી શકે છે. અને જો ન્યુમેટિક સિસ્ટમ હોય તો there is no any chance of fire hazard, કારણ કે ન્યુમેટિક ટૂલ્સ છે જે પણ પ્રિફરેબલી જે યુઝ થાય છે એ માઇન્સમાં થાય છે, જેથી જે ફ્લેમેબલ ગેસ છે ત્યાં પ્રેઝન્ટ હોય છે, એટલે કોઈ પ્રોબ્લેમ આવશે નહીં. નેક્સ્ટ જે છે લીકેજ ઓફ ઓઇલ રિઝલ્ટ ઇન ડર્ટી એન્ડ સ્લીપરી સરાઉન્ડિંગ્સ. ઓઇલ જ્યાં પણ ત્યાં લીકેજ થતું હોય તો ત્યાં તમને ખબર હોય છે એ સ્લીપરી સરાઉન્ડિંગ બનાવે, ડર્ટી પણ બને છે. જ્યારે ન્યુમેટિક સિસ્ટમમાં એર જ હોય છે, એર લીકેજ થાય તો તમને જોવા પણ નહીં મળે, બીકોઝ ઇટ ઇઝ વેરી ક્લીન એન્ડ ડ્રાય સરાઉન્ડિંગ ઇઝ મેન્ટેન. નેક્સ્ટ જે ધ પંપ used is a positive displacement pump, so a pressure relief valve is necessary. પંપ યુઝ કરો એટલે ત્યાં પ્રેશર રિલીફ વાલ્વ રાખવો જ પડશે, કારણ કે પંપની અંદર કંટ્રોલ તમે પ્રેશરને ના કરી શકો. પણ ન્યુમેટિક સિસ્ટમની અંદર કોઈ કમ્પ્રેસર યુઝ થવાના કારણે પ્રેશર રિલીફ વાલ્વ યુઝ થતો નથી. નેક્સ્ટ છે there is no need for a separable lubrication system because hydraulic oil itself is a lubricant. હાઇડ્રોલિક સિસ્ટમમાં અલગથી લુબ્રિકેશન રાખવાનું જરૂર નથી, જ્યારે ન્યુમેટિક સિસ્ટમમાં ઇટ્સ નેસેસરી, બીકોઝ ગેસ કોઈ લુબ્રિકેશન તરીકે વર્ક ના કરાવી શકો, લુબ્રિકેટર તરીકે વર્ક ના કરે, એટલે અલગથી તમારે લુબ્રિકેટર રાખવું પડે. એન્ડ લાસ્ટ એન્ડ નેક્સ્ટ ડિફરન્સ ઇઝ એપ્લિકેશન્સ. CNC મશીન ટૂલ્સ, અર્થ મૂવિંગ મશીન્સ, ઓટોમોબાઈલ્સ, એવિએશન એક્સેટ્રા, દરેક એલિમેન્ટ્સની અંદર ડિવાઇસમાં મશીનમાં યુઝ થતું હોય છે.
જ્યારે ન્યુમેટિક સિસ્ટમની એપ્લિકેશન છે મટીરિયલ હેન્ડલિંગ સિસ્ટમ્સ, હેન્ડ ટૂલ, માઇનિંગ વર્ક્સ, ઓટોમેશન, ઓટોમોબાઈલ્સ એક્સેટ્રા. તો આ પ્રમાણે મેં તમને ટોટલ 11 ડિફરન્સ બતાવ્યા. એમાંથી તમને જે પણ યાદ રહે એની ટ્રાય કરી શકો. કારણ કે 4 માર્ક 3 માર્કમાં ડિફરન્સ પૂછે તો વિધિન 5 to 6 ડિફરન્સ લખો તો પણ ઇનફ છે, જે આમાંથી યાદ રહી જ જશે. તો આઈ હોપ તમને 11 ડિફરન્સ સમજાઈ ગયા છે. મેં જે તમને 1 by 1 ટેસ્ટ થ્રુ સમજાવ્યા એ પ્રમાણે યાદ રાખશો તો પ્રોબ્લેમ નહીં આવે. તો આઈ હોપ તમને આ વિડીયો છે એ સમજાણો હોય છે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો એન્ડ સબસ્ક્રાઇબ કરજો GTU સ્ટડીઝ ચેનલ. થેન્ક યુ.